તો ગાઈસ આજે પણ એટલી જ પબ્લિક છે કાલ જેટલી જ. 20 રૂપિયા દરેક આઈટમ. તો હે ગાઈસ ગુડ આફ્ટરનૂન, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ભમરગોડા, જે કાલે તમે વ્લોગમાં જોયું એ ડીજે લઈને. તો ચલો ભમરગોડા જઈને મળીએ. तुम्हें चाह कर भी न चाहे, करे जो मन मानिए मन न माने, मिली जो ये जो याद मिल के अब बाटे तेरे नाम. सुना सफर पर प्रेम नगर है, मिल पाएंगे क्या हम तुमसे, जो रात बीती सुबह तो आई ना. રામેશ્વર બાજુ ડેમો કરીને આવી ગયા. હવે મશીનો બંધ કરી દઉં મેં. હા, નવું પ્રોસેસર આવ્યું છે, ટર્બો ઓડિયો. આ રહ્યું ટર્બો ઓડિયો પ્રોસેસર, અને આ એમ્પ્રોનું મિક્સર. A few moments later. તો ગાઈસ ફાઇનલી મેં સૂર્યવંશી સાઉન્ડ આજે ડેમો કર્યો. ભમરગોડા જવાનું હતું પણ ભમરગોડાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો અને રામેશ્વરાને એ બાજુ ગામમાં ડેમો કર્યો. અને હવે આજે પંચમહોત્સવનો લાસ્ટ દિવસ છે એટલે અમે જઈએ છીએ ફરવા માટે. અને આ બાજુ હિલી સાઈડ આકાશ ને સંદીપ પેટ્રોલ ભરાવે છે બાઇકમાં, પેટ્રોલ નથી એટલે. તો ગાઈસ ચલો હવે આપણે પંચમહોત્સવમાં જઈને મળીએ. ભમરગોડા આપણે રવિવારનો પ્રોગ્રામ રાખ્યો છે એટલે રવિવારે જવાનું છે ડીજે લઈને. તો ગાઈસ અમે 2-3 દિવસ તો અમે
ફોર વ્હીલર લઈને ગયા, પણ આજે અમે બાઇક લઈને જઈએ છીએ. હું, સંદીપ અને અમારા આકાશભાઈ બાઇક ચલાવે છે. તો હવે આપણે ફાઇનલી પંચમહોત્સવમાં જઈને જ વ્લોગ કન્ટિન્યુ કરીએ. ચલો, અને આજે તો ગાઈસ કિંજલ દવે આવે છે, એટલે ફૂલ પબ્લિક થવાની છે પંચમહોત્સવમાં. તો ચલો જઈએ હવે. તો ગાઈસ આજે પંચમહોત્સવનો છેલ્લો દિવસ છે અને તમે પબ્લિક જોઈ શકો છો આજે. ચાલ જઈએ હવે આકાશ અંદર. તો ગાઈસ ચલો ધીરે ધીરે જઈએ અંદર. હા અંદર જઈએ હવે. અને ગાઈસ આજે હું ને આકાશ અમે 2 જણા જ આવ્યા છીએ. બીજા આવશે હજુ પાછળ અમારી જોડે પાછળ જ આવશે. ત્યાં સુધી અમે એન્ટ્રી મારી આવો. તો આપણે કેટલા વાગ્યાલા? કમ્પ્લીટ 9 વાગ્યા છે ને આજે ગાઈસ અમે 8 કે 9 લા એટલે 9. તો ગાઈસ આજે અમે વહેલા આવી ગયા છીએ એટલે થોડીક પબ્લિક આજે કાલ જેટલી જ દેખાય છે, પણ આજે પબ્લિક થશે છેલ્લો દિવસ છે એટલે. અને કિંજલ દવે આવી છે એટલે. તો ગાઈસ આજે કિંજલ દવે આવી છે, પણ આજે કિંજલ દવેની જગ્યાએ કોઈક બીજા 4-5 જણા કૂદવા પી ગયા આજે. કિંજલ દવેને લાગે આજે ખાંસી થઈ ગઈ. હિચકીચ દૂર કરો, વિચકી ગોલી લો, હિચકીચ દૂર કરો. અને ગાઈસ તમે પબ્લિક જોઈ શકો. આહા તો ગાઈસ આજે પણ એટલી જ પબ્લિક છે કાલ જેટલી જ. 20 રૂપિયા. દરેક આઈટમ, દરેક વેરાયટી માત્ર 20 રૂપિયાના ઇનામમાં. ના લાગે તો પૈસા પાછા. માત્ર 20 રૂપિયા. ટિકિટ લઈ લો. દરેક આઈટમની કિંમત માત્ર 20 રૂપિયામાં. કોમ્પ્યુટર ગેમ જેને લેવાનું છે આગળ આવી જાઓ. આ બાજુ 20 રૂપિયા. એક લઈ લો. આઈટમ માત્ર 20 રૂપિયાના ઇનામ. ના લાગે તો પૈસા પાછા. લાગે તો ગાઈસ હવે આકાશ આવે છે, કંટારી ગયો. એ પડતો ના. એ જોજે કહું ના કારણો કે હું ઉપર ટેકરા પર છું એમ. કોઈ પાછી 6 વાટા મારી ગયો. તો ગાઈસ અત્યારે વાગ્યા છે 11:15. નાવ પબ્લિક ધીરે ધીરે તૂટી ગઈ છે, ઓછી થઈ ગઈ. છોકરાઓ બેહો. ધીરે ધીરે લા. ગાઈસ માલિક નહીં નાલો કરો, મને ચડ્યા જાઓ. ગાઈસ માલિક નહીં જુઓ બધા કેવા નાટકો કરે હતા. ડોરીમોન થઈ ગયો. તો ચાલો ગાઈસ હવે નીકળીએ આપણે બહાર. આજે છેલ્લો દાડો છે એટલે પબ્લિક તૂટી ગઈ છે, કારણ કે આ બધું બંધ કરી દીધું છે એટલે ચકડોળ ને આ બધું. ચલો નીકળીએ હવે બહાર. તો ગાઈસ જુઓ આ છેલ્લા દાડે કોમેડિયન પબ્લિક બેનર બધું ફાડી નાખ્યું. આ પ્રજા શોર્ટકટ રસ્તો કરી નાખ્યો હતી.
ચલો નીકળીએ બહાર. તો ગાઈસ આજે લાસ્ટ દિવસ છે તો પબ્લિક તમે જોઈ શકો છો. આ દેખો કઈ કઈ ચડીને બધા જોવે છે. જઈ શકીએ ન જઈ શકીએ એ દિવસે પણ આપણે અહીંયાથી ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે તમે આવ્યા છો તો ફરીથી અમારું હિન્દુસ્તાન રામ રાજ્ય બને, અમારી પ્રજા સુખી થાય, અમારો દેશ સુખી થાય એવી તમે કૃપા કરજો અમારી પર, હે ને? તો આ ગીતમાં તમારા સૌનો સાથ જોઈએ છે મને. હાલો હાલો સૌની તાળી, સૌની તાળી. એમને તાળી પડે નીકળી. હાલો 1 2 1. પાછળ જે ઊભા છે બધાને પાડવાની છે. પાછળ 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 એક પાછળ. પાછળથી અવાજ નથી આવતો, એ લોકોને એવું લાગે છે કે એ લોકો મને નથી દેખાતા, એનો અવાજ નથી સંભળાતો, પણ એવું નથી. તમે બધા મને દેખાવ છો. ચીજ પાછળ ઊભા છે એ ઓકે. જે રામને પ્રેમ કરતા હોય, જે સનાતનને પ્રેમ કરતા હોય, જે આપણા ધર્મને પ્રેમ કરતા બધા જ ગાય. સૌનો અવાજ મારા કાન સુધી પહોંચે છે. ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા, मेरे पंचमहल का बच्चा बच्चा, वो मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम, जय जय श्री राम. पंचमहल का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा.
કહું છું. ઉગવાનો આપણો. માતરમ ગોલ ગોલ ફલો ને ભારત માતા કી જય માતરમ વંદે માતરમ ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ. થેન્ક યુ સો મચ પંચમહાલ પ્રેમીલા લોકો, પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, લવ બોલા તેમજ ગુજરાત ટુરિઝમ, લાભ ડેકોરેટર્સ, તેમજ અહીંયા આવેલા તમામ મહેમાનો, સાંસદ શ્રી, ઓકે, ઇન્ટરવ્યુ ફોટો પડાવવા છીએ. અનેક અધિકારીઓ, ચડ્ડો પહેર્યો. એમના ફેમિલી અને પંચમહાલની જનતા જેટલા પણ તો લોકો ગાઈસ આજે અહીંયા પંચમહાલનો છેલ્લો દિવસ હતો આ અને આજે આપણે છે ને ચોથી વાર આખા પંચમહોત્સવમાં પંચમહોત્સવમાં એટલે મારા ચડ્ડો પહેરીને ફર્યા છે. સૌભાગ્યની વાત બધાથી અલગ. થેન્ક યુ સો મચ. આપ સૌનો દેખો, ખૂબ ખૂબ આભાર. આપણો મારી look. team, musicians, સૌ આ આપણો લુક અને ગાઈસ ચડ્ડો કમ પહેર્યો છે તો તમને ખબર જ છે કે ભાઈને પગમાં વાગ્યું છે એટલે અમારી team, અને આવું તાલ્યો કમ પાડે છે. જેટલા પણ લોકો backstage કામ કરી રહ્યા છે કેન્દ્રમાં. તો કોણ જોડે છે ચાવી બાઇકની? Thank you. I hope ઓ, જગત આ જોડે છે ને? ફરીથી મળીશું. ચાવી તાર જોડે છે ને પહેલું? ચાવી તાર જોડે છે ને? હા ઓકે ચલો નીકળી હવે ઘેર. હા હવે શું હવે ઘેર. તો ગાઈસ ફાઇનલી બધું પતી ગયું છે. પબ્લિક હવે જાય છે પોતપોતાના ઘરે અને અમે બી ઘરે જઈએ છીએ. આકાશ જગો તો ચલો હવે ઘરે જઈને મળીએ. હા ઘરે જઈને ઊંઘી જશું. ના જગો કોફી પીવડાવો છે. તો ગાઈસ પતી ગયું છે પંચમહોત્સવનું બધું અને લગભગ અમે 1-2 કિલોમીટર ચલાવે છે આ જગો, કારણ કે એને બાઇક બહુ દૂર મૂકી છે એના કારણે. છેક કેટલું ચાલવાનું? 2 કિલોમીટર કારા આવશે. હેલો ગાઈસ બાઇકે જઈને મળીએ. તો ગાઈસ ફાઇનલી અમે હોટલ આંગણે આવી ગયા છીએ પાપડી ખાવા માટે. પાપડી ખાઈ લઈએ અમે. લો છોકરાઓ પાપડી ખાઈ લઈએ. હેલો
ફોનમાં કોને કહું છું લડો ઓર્ડર તો હાલો લા જગા તો ગાઈસ ફરીથી અમે પાપડી ખાઈને જઈએ ઘરે તો ગાઈસ સારે પાપડી હવે ખાઈ લઈએ ચટણી આ પેલું કઢી લેતા હા 3-4 વાડકી ભેગા લગાવે બસ અહીંયા જ રાખ ને ચલો પાપડી ખાઈને મળીએ